આજે આપણે ધોરણ 7માના સામયિક મૂલ્યાંકન કસોટી વિષય વિજ્ઞાન આ ઓગસ્ટ 2020નું તાજેતરમાં એકમ કસોટીનું પેપર સોલ્યુશન રજૂ કર્યું છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. ગમે તો લાઇક શેર કરજો. નવા વ્યૂઅર તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. પ્રશ્ન પહેલો છે કે મને ઓળખો. પેટા પ્રશ્નમાં પહેલાં પૂછ્યું છે કે નીચે દર્શાવેલ આકૃતિમાં ABCDના મૂળાક્ષર વડે દર્શાવેલ દાંતને તેના દેખાવના આધારે ઓળખો અને તેના પ્રકાર દર્શાવો. તેમાં આકૃતિ એ છે એ દાઢ છે, તે ચાવવા અને ભરડવા કામ આવે છે. બીજી છે બી આકૃતિ છેદક દાંત, જે કાપવા અને બચકું ભરવા એટલે કે બટકું ભરવા કામ આવે છે, ખોરાક તોડવા માટે. આકૃતિ સી અગ્રદાઢ એટલે કે ચાવવા અને ભરડવા માટે કાર્યમાં આવે છે. બીજો પ્રશ્ન છે મારો ઉપયોગી સાડી બનાવવા માટે થાય છે, હું પ્રાણીમાંથી પ્રાપ્ત થાઉં છું. તો એ છે રેસાઓમાંથી રેશમની સાડી બનાવવા શકાય છે. રેશમના કીડાઓના કોષેટોમાંથી આ રેશમ પ્રાપ્ત થાય છે. ત્રીજો પ્રશ્ન મારો ઉપયોગ સ્વેટર બનાવવા માટે થાય છે ને હું પ્રાણીમાંથી પ્રાપ્ત થાઉં છું. તેનો જવાબ છે ઘેટા, બકરી, યાક અને ઊંટના વાળમાંથી ઊન મેળવવામાં આવે છે, જેનો ઉપયોગ સ્વેટર બનાવવા માટે થાય છે. પ્રશ્ન બીજો નીચે દર્શાવેલ ગુણધર્મ અને કાર્યને ધ્યાનમાં લઈ ઉષ્માના સુવાહક પદાર્થના ગુણધર્મ અને કાર્ય એટલે કે ઉપયોગને અલગ કરવાના છે. પેલું છે ઉષ્માનું પ્રસરણ એક છેડાથી બીજા છેડા તરફ ક્રમશઃ થાય છે. ઉષ્માનું પ્રસરણ એટલે કે ઉષ્મા વહનની રીત, બરાબર. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ જેવી ધાતુ ઉષ્માનું પ્રસરણ એક છેડાથી બીજા છેડા તરફ ક્રમશઃ થાય છે, તે ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે. એટલે કે ઉષ્માનું પ્રસરણ ગરમ છેડાથી ઠંડા તરફ થાય છે એમ કહેવામાં આવે છે. ઉષ્માવહન દ્વારા ઘન પદાર્થોનું ઉષ્માવહન શક્ય છે, એટલે એમાં સંપર્ક જરૂરી છે એમ ટૂંકમાં. ઉષ્માવહન ઘન પદાર્થમાં થાય. બીજો પ્રશ્ન છે રસોઈ બનાવવા વાસણના હાથા બનાવવામાં ઉપયોગ થાય છે. તો રસોઈ બનાવવાના વાસણના હાથા ઉષ્માનો અવાહક હોવો જોઈએ, કારણ કે આપણે પકડવાનું છે હાથેથી, બરાબર. તો આપણે દાજીએ એટલે કેવો હોવો જોઈએ? ઉષ્માનો અવાહક હોવું જોઈએ, નહીંતર આપણે દાજી જઈએ. જેથી વાસણના હાથા લાકડા કે પ્લાસ્ટિક જેવા ઉષ્માના અવાહક પદાર્થમાંથી બનાવવામાં આવે છે. ત્રીજું છે રસોઈ બનાવવાના વાસણ બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. જવાબ ધાતુ કે એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ જેવા ધાતુના વાસણો ઉષ્માના સુવાહક હોવાથી ઝડપથી ગરમ થાય છે, જેથી વાસણમાં રાંધવામાં રાખેલ ખોરાક વધારે ગરમી મળે છે અને તે રસોઈ જલ્દી તૈયાર થઈ જાય. એટલે જે રસોઈના વાસણો ધાતુના હોય છે, બરાબર. ચોથું છે ઉષ્મા આપવા છતાં ઉષ્મા એક છેડાથી બીજા છેડા તરફ પ્રસરણ પામતી નથી. તો લાકડું, પ્લાસ્ટિક, ચામડું જેવા ઉષ્મા અવાહક પદાર્થો કે જેમાં ઉષ્મા વહન ન થાય એવા અવાહક પદાર્થને ઉષ્મા આપવા છતાં ઉષ્માનું પ્રસરણ એક છેડાથી બીજા છેડા તરફ થતું નથી, તેવા પદાર્થને ઉષ્માના અવાહક કહેવામાં આવે છે. પ્રશ્ન બીજો થર્મોમીટરની આકૃતિ પરથી કયું પ્રયોગશાળાનું થર્મોમીટર છે અને કયું ક્લિનિકલ થર્મોમીટર? ક્લિનિકલ ડૉક્ટરનું થર્મોમીટર. તો આકૃતિ 1માં છે ને એ પ્રયોગશાળાનું થર્મોમીટર છે અને આકૃતિ 2 છે એમાં ક્લિનિકલ થર્મોમીટર છે. પ્રશ્ન બીજો નીચેની આકૃતિ કયા પ્રાણીના પાચન તંત્રની છે તે કહો. તેનો જવાબ છે આપેલ આકૃતિ ઘાસ ખાનાર એટલે કે વાગોળનાર જે પ્રાણીઓ છે એના પાચન તંત્રની છે. પ્રશ્ન ત્રીજો છે નીચે આપેલ ગુણધર્મને સ્વાવલંબી પોષણ, પરાવલંબી પોષણ અને મૃતોપજીવીમાં વર્ગીકરણ કરો. પેલું પૂછ્યું છે કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ક્ષારોનો ઉપયોગ કરી હરિતકણની મદદથી પોતાનો ખોરાક તૈયાર કરે છે, તો આ થયું સ્વાવલંબી પોષણ. બીજું પોતે ખોરાક બનાવી શકતા નથી પરંતુ વનસ્પતિ દ્વારા તૈયાર થયેલ ખોરાક પર આધાર રાખે છે, તો એ છે પરાવલંબી પોષણ. ત્રીજું છે મૃત અને સડી ગયેલા પદાર્થના દ્રાવણમાંથી પોતાનો ખોરાક મેળવે છે, તો એ છે મૃતોપજીવી પોષણ. ચોથું છે ખોરાક બનાવવાની પ્રક્રિયા દરમિયાન મોટે ભાગે ઓક્સિજન વાતાવરણમાં ભળે છે, તો આ છે સ્વાવલંબી પોષણમાં એવું થાય છે વનસ્પતિમાં. એમાં પાંચમું આ પ્રકારનું પોષણ ચોમાસામાં કે ભેજવાળા વાતાવરણમાં ઘણી વસ્તુઓને ખરાબ કરે છે, તો એ છે મૃતોપજીવી પોષણ. પ્રશ્ન ચોથો છે નીચેની ઘટના કે પ્રક્રિયાઓ સમજાવો.
પેલી પ્રક્રિયા એમ કીધી છે કે મીણબત્તીની જ્યોત બાજુના હાથમાં રાખીએ તેના કરતાં મીણબત્તીની જ્યોતને થોડાક ઉપર હાથ રાખીએ તો વધુ ગરમીનો અનુભવ થાય છે. આ ઘટના સમજાવો. તો એનો જવાબ છે કે જ્યોતના સંપર્કમાં રહેલ હવા જ્યોતથી ગરમી વડે ગરમ થઈ જાય, એટલે જ્યોતની જે આજુબાજુની હવા હોય એ ગરમ થઈ ગઈ હોય અને ઉપર જાય છે. ગરમ હવા ક્યાં જાય? ઉપર જાય, હળવી થઈને. માટે જ્યોતની ઉપર ગોઠવેલ હાથ છે એ વધુ ગરમી અનુભવે છે, જ્યારે જ્યોતની બાજુમાં રાખેલા હાથ ગરમી એટલો અનુભવતો નથી, કારણ કે તેનું સ્થાન છે ઉષ્મા નયનનું થતું નથી એટલા માટે. બીજું છે મનુષ્યમાં જે પાચન છે પ્રક્રિયા સમજાવવાની, આખી પાચન ક્રિયા તો એ ચાલે. હવે મનુષ્યની પાચન પ્રક્રિયામાં ઘણા બધા અંગો કાર્ય કરે છે. પેલું છે મુખ ગુહા, જેમાં દાંત, જીભ અને લાળ ગ્રંથિ આવી જાય. બીજું છે અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. પેલું છે મુખ ગુહા, કે ખોરાકમાં આપણે જે ગ્રહણ કરીએ છીએ મોં દ્વારા, એટલે ખોરાક છે આપણે મોઢેથી ગ્રહણ કરીએ ને, ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહેવાય છે. અંદર લે છે શરીરમાં, એટલે અંતઃગ્રહણ. ખોરાક મુખમાં લીધા પછી દાંત દ્વારા ખોરાક ચાવી તેના નાના નાના ટુકડામાં ફેરવી નાખે છે અને જીભ સ્વાદ પારખે અને લાળ ગ્રંથિ દ્વારા લાળ રસ ખોરાકમાં ભળે છે. બીજું અન્નળી. મુખ ગુહા બાદ પોતાના અન્નળીમાં મુખ ગુહા બાદ ખોરાક છે એ જેનું આપણે જે મોં પછી ત્યાં જોઈન્ટ હોય, અન્નળી એક નળી છે, બરાબર, એ અન્નળી કહેવાય. મુખ ગુહા બાદ ખોરાક અન્નળીમાં આગળ વધે છે અને અન્નળીનો ભાગ ગળામાં થઈ છાતીમાં પ્રવેશે અને અન્નળીની દિવાલના હલનચલનને કારણે અર્ધ પ્રવાહી, જે ઘાટું પ્રવાહી થઈ ગયું, ખોરાક આગળ વધે છે અને નીચે ધકેલાય છે. અન્નળીના એક ભાગ મુખ ગુહાનો, બીજો ભાગ હોય છે જઠર હારે જોડેલો. જઠર એ અન્નમાર્ગનો સૌથી પહોળો ભાગ છે, જ્યાં આડા ઊભા સ્નાયુનો બનેલ છે, જ્યાં ખોરાક છે વલોવાય. આપણે મિક્સચર કેમ વલોવતું હોય એ રીતના વલોવાય છે. તેમજ અંદરની દિવાલ શ્લેષ્મા તેમજ HCl અને પાચક રસોનો સ્ત્રાવ કરે છે જઠરમાં. ત્યાંથી ખોરાક નાના આંતરડામાં જાય છે. ત્યારબાદ એમ નાના આંતરડું. તો નાના આંતરડામાં જઠર દ્વારા અંશતઃ પાચિત ખોરાક હવે નાના આંતરડાના નીચેના ભાગમાં પહોંચે છે, જ્યાં નાના આંતરડામાં પાચક રસો ખોરાકના બધા જ ઘટકોનું પાચન પૂર્ણ કરે છે. જે ખોરાક અપાચિત હોય, એટલે કે પાચન ન થયું હોય, અને વણ શોષાયેલો હોય, એટલે કે જેમાંથી પાણીનું શોષણ ન થયું હોય, એ બધું મોટા આંતરડામાં જાય છે. ત્યારબાદ આવશે મોટું આંતરડું. નાના આંતરડામાં આવેલો અપાચિત ખોરાક અને પાણી તેમજ કેટલાક ક્ષારોનું શોષણ કરવાનું કાર્ય મોટું આંતરડું કરે છે. બાકી રહેલો કચરો મળાશયમાં જાય છે. મળાશય એટલે કે મળદ્વાર. મળાશયમાં મળ સ્વરૂપે નકામો કચરો સંગ્રહ પામે છે અને મળદ્વાર દ્વારા મળ સમયાંતરે નિકાલ પામે છે, જેને મળત્યાગ કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું છે લીલા રંગ સિવાયના રંગના પર્ણો છે પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક બનાવી શકે કે કઈ રીતના તે નક્કી કરી શકવાનું છે કે લીલા પર્ણ સિવાયના બીજા પર્ણ ખોરાક બનાવી શકશે? જવાબ, પર્ણમાં જે ભાગ લીલો નથી તેમાં પણ હરિદ્રવ્ય ધરાવે છે. લાલ, કથ્થાઈ અને બીજા રંગના રંજક દ્રવ્યો લીલા રંગને ઢાંકી દે છે અને આ પર્ણમાં પણ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવી શકે છે, જેના દ્વારા સ્ટાર્ચ સ્વરૂપે પર્ણમાં ખોરાક બને છે કે નહીં તે ચકાસવા માટે સૂર્યપ્રકાશમાં રહેલ લીલા રંગ સિવાયનું બીજા એક અન્ય રંગનું પર્ણ તોડવાનું છે. મરૂન કેવા રંગ હોય છે ઘણા પર્ણમાં, એ તોડવાનું. પર્ણ તોડી પાણી ભરેલા બીકરમાં 5 થી 6 મિનિટ ઉકાળવાનું છે ધીમે ધીમે. પછી પર્ણને આલ્કોહોલ વડે બરાબર ધોવાનું છે અને રંગ દૂર કરી દેવાનો છે પર્ણનો. હવે આ પર્ણ પર 2 ટીપા આયોડીનના દ્રાવણ નાખી તેનો રંગ તપાસો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં સ્ટાર્ચ સ્વરૂપે ખોરાક બનેલ છે તે સૂચવે છે, એટલે ખોરાક બનાવે છે એમ સાબિત થઈ જશે. ત્યારબાદ બીજું છે રેશમ બનાવવાની પ્રક્રિયા જણાવો. તેનો જવાબ છે માદા રેશમનું પતંગિયું એક જ વારમાં અનેક ઈંડા મૂકે છે. આ ઈંડાઓને સાવધાનીથી કપડાની પટ્ટીઓ અથવા તો કાગળ પર સંગ્રહ કરવામાં આવે છે. પછી આ રેશમના કીડા પાળનારને વેચવામાં આવે છે. રેશમના કીડા પાળનાર તેમને અનુકૂળ તાપમાન તથા ભેજના વાતાવરણમાં સ્વાસ્થ્યપ્રદ અવસ્થામાં રાખે છે. ઈંડાઓને એવા અનુકૂળ તાપમાનમાં રાખવામાં આવે છે કે જેમાંથી ડીંભ બહાર નીકળી આવે ત્યારે શેતુરના ઝાડ પર નાના પાંદડા આવવાનો સમય થયો હોય છે. આ ડીંભ જેમને રેશમના કીડા
કે આપણે કેટરપિલર તરીકે ઓળખીએ છીએ, કહીએ છીએ, તે રાત દિવસ શેતુરના પાંદડા ખાઈને ખૂબ જ મોટા થઈ જશે. ડીંભને શેતુરના તાજા તોડેલા પાંદડા સાથે વાંસની ટ્રેમાં રાખવામાં આવે છે. 25થી 30 દિવસ પછી રેશમના કીડા ખાવાનું બંધ કરી દેશે અને વાંસની ટ્રેના નાના નાના ખાનામાં જમા થશે. ત્યાં રેશમના તાર વીંટી એક પોતે કોસેટો બનાવે છે. અહીં ટ્રેમાં નાના નાના ડાળીઓ રાખવામાં આવે છે, બરાબર, જેના પર કોસેટો ચોંટી જાય છે. હવે આ કોસેટોને ઉકળતા પાણીમાં નાખવામાં આવે છે. આથી રેશમના તાર છૂટા પડી જાય છે. તેને કાંતી રેશમના દોરા બનાવવામાં આવે છે અને વણીને રેશમનું કાપડ બનાવી શકાય છે. તો આ આપણે ધોરણ 7માનું વિજ્ઞાન વિષયનું એકમ કસોટી પેપરનું સોલ્યુશન. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. થેન્ક યુ, આભાર.